આમ તો સામાન્ય દિવસોમાં શિક્ષકો સમયસર શાળામાં ન પહોંચતા હોવાની અથવા તો ગેરહાજર રહેતા હોવાની ફરિયાદો સામે આવતી હોય છે, ત્યારે હવે લોકડાઉન વચ્ચે કેટલાક શિક્ષકોને બાળકોના અભ્યાસની ચિંતા થવા માંડી છે. અત્યારે કોરોના મહામારીનો દેશમાં આતંક છે અને તેવા સમયે ભારત સરકાર દ્વારા લોકડાઉન આપવામાં આવ્યું હોવા છતાં કેટલાક શિક્ષકો શાળાઓમાં પહોંચીને બાળકોને ભણાવી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા શાળા અને કોલેજો બંધ રાખવા માટે નિર્ણય લેવામાં આવ્યો હોવા છતાં આવા શિક્ષકો સરકારના નિર્ણયના ઉપર જઈને બાળકોની જિંદગી જોખમમાં મૂકી સોશિયલ ડિસ્ટન્સ જાળવ્યા વગર બાળકોને ભણાવી રહ્યા છે. આવા ફોટો અને વિડીયો વાયરલ થતાં જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. તસવીરોમાં શિક્ષક માસ્ક વગર સોશિયલ ડિસ્ટન્સ જાળવ્યા વગર જ બાળકોને અભ્યાસ કરાવી રહ્યો છે. બાળકોને અભ્યાસ કરાવવો તે સારી બાબત છે અને શિક્ષકની ફરજ પણ છે, ત્યારે શિક્ષકો અત્યારે બાળકોને ભણાવવા માટે જે ઉત્સાહ દર્શાવી રહ્યા છે તે ઉત્સાહ લોકડાઉન બાદ પણ જાળવી રાખે તે ખૂબ જ જરૂરી છે. લોકડાઉન ભંગની આ તસવીરો બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના અજાવાડા ગામની છે અને અત્યારે આ શાળાના શિક્ષક દ્વારા લોકડાઉનનો ભંગ કરીને બાળકોના જીવને જોખમમાં મૂકવામાં આવી રહ્યો હોવાની તસવીરો વાયરલ થતાં જિલ્લાભરમાં ચકચાર મચી ગઈ છે.